રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત સાયન્સ કાર્નિવલ 2020નું જિલ્લા કલેક્ટરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીના ભાગરૂપે પરમ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર ભરૂચ દ્વારા પ્રીતમ સોસાયટી સ્થિત નવજીવન સ્કૂલ ખાતે સાયન્સ કાર્નિવલ 2020નું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન ભરૂચ જિલ્લા કલેક્ટર ડોક્ટર MD મોડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવે વર્તમાન સમયમાં વિજ્ઞાનની અવનવી શોધ અને જીવન પર તેની અસર સહિત વિજ્ઞાનના મહત્વને વર્ણવ્યું હતું. સાયન્ટિસ્ટ કંઈ બનાવવામાં આવતા નથી, સાયન્ટિસ્ટ તો જન્મતા હોય છે. આપણે કોઈ સાયન્ટિસ્ટને બનાવવા માટે કે એને ધારો કે કોઈ બનાવવાની વાત કરીએ તો એ શક્ય નથી. અને સાયન્ટિસ્ટ થવું એ એક કુદરતી તમને આપેલી ક્ષમતા અને એની સાથે સાથે બર્થ બાય બર્થ એ સાયન્ટિસ્ટ હોય છે. તમે ઘણા બધા લોકો જોતા હો છો, કેટલાક સાયન્ટિસ્ટ હોય તો દુનિયામાં પણ મળતા ન હોય પણ એમની રીતે કામ કરતા હોય, જેને લોકો ધૂની કહે છે. પણ આપણો જીનિયસ પર્સનાલિટી હોય છે જે આપોઆપ તમને અલગ દેખાય. આપ સૌ બેઠા છો ત્યારે આમાંથી પણ કેટલાક વિદ્યાર્થીઓ જે છે નાના પાયા પર નાને નાના સંશોધન કરો, નાના નાના ઇનોવેશન કરો, નાના નાના ઇનોવેટિવ આઈડિયા લઈ આવો, તો એના થકી નવી કોઈ વસ્તુનું નિર્માણ કે પ્રસ્થાપિત તમે કરી શકવા માટે તમે સક્ષમ છો. કોઈ વ્યક્તિ જન્મીને શીખે છે એવું નથી, એ તો બાય બર્થ અમુક વસ્તુ મળતી હોય છે. ઇન્ટેલિજન્સ બુદ્ધિમત્તા બધાની સરખી નથી. હા, 50 વ્યક્તિ હોય તો રૂપ પણ જુદા અને બુદ્ધિ પણ જુદી. ભગવાને સરખી બુદ્ધિ કોઈનામાં આપી નથી. આ અંગે વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓને એવોર્ડ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિવિધ શાળાના બાળ વૈજ્ઞાનિકોએ જ્ઞાનના અવનવા પ્રોજેક્ટનું પણ નિદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવજીવન સ્કૂલના ટ્રસ્ટી દિનેશભાઈ પંડ્યા, ખગોળશાસ્ત્રી અરવિંદભાઈ પંચાલ સહિત અન્ય અગ્રણીઓ અને વિવિધ શાળાના વિજ્ઞાનના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.